નમસ્કાર દર્શક મિત્રો, રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજે આપણે C# ની અંદર લિસ્ટ બોક્સ આપણે કઈ રીતના ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ તેનો આપણે ડેમો જોશું। સૌપ્રથમ તો આપણે લિસ્ટ બોક્સ લઈએ જે તમને ટૂલ બોક્સની અંદર કોમન કંટ્રોલની અંદર જોવા મળશે, જે તમારે લઈને સિમ્પલ ડ્રેગ એન્ડ ડ્રોપ કરવાનું રહેશે। એટલે આ ટાઈપનું તમને લિસ્ટ બોક્સ છે એ જોવા મળશે। ત્યારબાદ એક બટન લઈએ આપણે, ત્યારબાદ સિમ્પલ આપણે ફોર્મ લોડ ઇવેન્ટ છે એ જનરેટ કરીએ। અહીંયા 2 વાર ક્લિક કરશો એટલે તમારી ફોર્મ લોડ ઇવેન્ટ છે એ જનરેટ થશે। ત્યારબાદ લિસ્ટમાં તમારે આઇટમ એડ કરવા માટે તમારે લખવાનું થશે તમારું લિસ્ટ બોક્સનું જે નામ હોય ડોટ આઇટમ્સ ડોટ એડ। એની અંદર આપણી જે કઈ વેલ્યુ હોય વેલ્યુ એન્ટર કરવાની થશે। એ જ રીતના આપણે જેટલી વેલ્યુ પણ એડ કરવી હોય એટલી વેલ્યુ તમે આમાં એડ કરી શકશો આ રીતના, બરોબર છે। ત્યારબાદ હું મારી બટનની ક્લિક ઇવેન્ટ જનરેટ કરીશ। લેઆઉટમાં જઈને બટન ઉપર 2 વાર ક્લિક કરીશ એટલે બટનની ક્લિક ઇવેન્ટ જનરેટ થશે। હવે હું આઇટમ્સમાં જે કંઈ પણ સિલેક્ટ કરીશ તો એ મને સિમ્પલ મારા મેસેજ બોક્સમાં મને પ્રિન્ટ કરીને આપશે। એના માટે હું લઈશ ફોર ઈચ લૂપ। કે લિસ્ટ બોક્સ 1 માંથી હું જે કંઈ પણ આઇટમ સિલેક્ટેડ કરીશ એટલે આ લખવાનું થશે સિલેક્ટેડ આઇટમ, એ મને સિમ્પલ મારા મેસેજ બોક્સમાં મને પ્રિન્ટ કરીને આપશે। સિમ્પલ હું એક મેસેજ બોક્સ મૂકી દઈશ। obj dot to string આપણો પ્રોગ્રામ છે એ તૈયાર થઈ ગયો છે। એરરને સોલ્વ કરીએ।
સિલેક્ટેડ આઇટમ્સ, બરોબર. એક એસ છે એ લખતા ભૂલી ગયો તો એની હિસાબે મને એરર આપતા હતા ફોર ઇઝની. પણ એરર છે એ સોલ્વ થઈ ગઈ છે. હું જે કંઈ પણ સિલેક્ટ કરીશ એ મને સિમ્પલ મારા મેસેજ બોક્સમાં પ્રિન્ટ કરીને આપશે. ત્યાર પછી મારે એ ટાઈપનું ક્રિએટ કરવું હોય કે હું બટન ઉપર ક્લિક કરું ત્યાર પછી મારું આ જે લિસ્ટ બોક્સ છે એની અંદરની વેલ્યુ મારે જનરેટ થઈને આવે, તો એના માટે સિમ્પલ બટનની ક્લિક ઇવેન્ટ જનરેટ કરવાની થશે. એની અંદર ખાલી સિમ્પલ તમારે એક લિસ્ટ બનાવીએ. નામ આપીએ એન લિસ્ટ ઇઝ ઇક્વલ ટુ ન્યૂ લિસ્ટ. ત્યારબાદ એને એડ કરવા માટે એન લિસ્ટ ડોટ એડ અકાઉન્ટ્સમાં જે કંઈ પણ તમારે વેલ્યુ આપવી હોય એ વેલ્યુ તમે આપી શકો. ત્યારબાદ આપણે એન્ટર કરશું લિસ્ટ બોક્સ વન ડોટ, એનો ડેટા સોર્સ આપણે એડ કરીએ. ડેટા સોર્સ છે આપણું એન લિસ્ટ, બરોબર છે. તો આપણો પ્રોગ્રામ તૈયાર થઈ ગયો છે. રન કરીએ એને. અત્યારે આપણી કઈ વેલ્યુ નથી બતાવતા. જેવું બટન ક્લિક કરીશ એટલે મને જે લિસ્ટ બોક્સની અંદર જે કઈ વેલ્યુ હશે એ મારી વેલ્યુ અંદર આવી જશે. આ રીતના તમે બેઝિકલી તમે C# વિન્ડો એપ્લિકેશનમાં લિસ્ટ બોક્સ છે એ તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકશો.